लेटेस्ट एजुकेशन अपडेट જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવો। हेलो स्टूडेंट्स, वेलकम टू माय यूट्यूब चैनल। मित्रों, आजना वीडियो लेक्चर ने अंदर आप धोरण छ विषय इंग्लिश सप्टेम्बर 2020 पीरियोडिकल एसाइनमेंट टेस्ट एट्ले कि एकम कसोटी 3 आज आप सॉल्यूशन जोवाना छे। प्रश्न नंबर एक में तमने आपेलू है कि नीचे आपेला फकरो वाँचो अने फकरा पर थी नीचेना प्रश्नों जवाब लखो। तो पहला हूँ तमने फकरो समझावी दो, एमां कई नथी, बे व्यक्तिओं की बातचीत आपेली छे। एमां एक छे छोटू ने एक छे मोटू। छोटू एटले तमारे आंट समझवानो छे, ए रेंट, अने मोटू छे ने तमे एलिफंट समझवानो छे, एवुं तमने कीधुं छे अने नाम आप्युं छे एलिफंट। एना पहेलुं जोईए, अड़ी तमारी स्कूल में तमने समझाव्युं छे, न समझाणुं होय तो तमारा सोल्यूशन तो तमारी सामे एक छे, त्यांथी तमे एने समझी शको छो। नहीं के तमे आने बैठो उतारी तमारे खाली सोल्यूशन ने चेक करवानुं छे कि मारा जवाबो साचा छे के नहीं। एना उपरांत मित्रों, चेनल पर नवो होय तो चेनल ने सब्सक्राइब करी दीजो। पहेलुं जोईए, हु वोज छोटू, छोटू कोण छे? तो कि छोटू वॉज द रेट। नंबर बे, वाय मोटू गोट एंग्री, मोटू शा माटे एंग्री थाय छे? तो मोटू गोट एंग्री बिकॉज छोटू शाउटेड अगेन एंड अगेन अल्सो डिस्टर्बड। एट्ले कि मोटू एंग्री थाय छे कारण के छोटू शूँ करे छे, ई छे एने हैरान परेशान करे छे, अगेन वारंवार करे छे अने शूँ करे छे, डिस्टर्ब, खलेल पहुँचाड़े छे। नंबर त्रण, वोज मोटू एन एलिफंट, मोटू शू एलिफंट है? तो एमज लिखेलू जो आंसर में, यस मोटू वोज द एलिफंट। नंबर चार, छोटू वॉकड टू द रिवर्स फ्रॉम स्विमिंग, ट्रू ऑर फॉल्स? तो शू आवशे? फॉल्स, एम कहीं स्विम करते नहीं छोटू। नंबर पांच, फाइंड आउट द सीमिलर एक्शन वर्ड फॉर रीच्ड फॉर द गीवन पेरेग्राफ। तो जवाब शू आवशे? अराइव्ड। રીચડનું શું થાય? અરાઇવડ, પહોંચવું એમ। નંબર બે, WHO વોટ, હાઉ, હાઉ મેની જેવા પ્રશ્નોના જવાબ આપે છે। તો નીચે આપેલા ચિત્રના આધારે તમારે વાક્ય બનાવવાના છે, પાંચ વાક્યોમાં, તો અને તેને જવાબ આપવાના છે। વેર ઇઝ સંજય, રેડી, વેર ઇઝ સંજય? તો સંજય આમાં ક્યાં છે તમે ગોતો, તો અહીંયા જોજો, સંજય અહીંયા રહ્યો। તો સંજય શું લખવાનું? સંજય ઇઝ બિહાઇન્ડ ધ ટ્રી, ટ્રીની એટલે કે વૃક્ષની પાછળ છે। હુ ઇઝ ધ સ્વિમિંગ, સ્વિમિંગ કોણ કરે છે? સ્વિમિંગ, તો સોનું એન મોટું આર સ્વિમિંગ, સ્વિમિંગ, સ્વિમિંગ ને સ્વિંગિંગ એટલે ઉપર નીચે એમ, અહીંયા રહ્યું, હિંચકામાં ઝૂલે છે। નંબર ત્રણ, વોટ ઇઝ ઇવા ડુઈંગ, ઇવા શું કરે છે? ઇવા ઇઝ ધ કીપિંગ। નંબર ચાર, હાઉ મેની સ્ટુડન્ટ્સ આર ઇન ધેર ઇન ધ ગાર્ડન, તમારે કેટલા ગણવાના કે 1 2 3 4 5 6 7 8 9 10? તો કે 10 સ્ટુડન્ટ છે એટલે કે માટે ધેર ઇઝ અ 10 સ્ટુડન્ટ ઇન ધ ગાર્ડન। નંબર પાંચ, વેર ઇઝ રેસમા, તો રેસમા ઇઝ ધ ઓન ધ સાઇડ, સ્લાઇડ, શું? સ્લાઇડ, સ્પેલિંગ થશે SISLIDE, આવો સ્લાઇડનું સ્પેલિંગ થશે, સાચ સમજો। નંબર ત્રણ, નીચે આપેલા કોષમાં સાચો વિકલ્પ રિધમિક વર્ડ શોધીને લખો। રિધમિક એટલે શું? સિમિલર મળતો આવતો હોય એવો, પાંચ માર્ક્સમાં પૂછાય છે। ઉપરથી કાઉન્સમાંથી લખવાનું છે, નાઇટનું લાઇટ અને ફાઇટ, ગુડનું ફૂડ, મૂડ, બેલનું કોલ, ડોલ, બેડ, બેન્ડ, બેન્ડનું શું થાય? સેન્ડ, ટેન્ડ, કેટનું બેટ, સેટ। ઓકે, તો આ થઈ ગયા તમારા જવાબ, જોઈ લો તમે ફરીથી એકવાર આપણે જોઈ લઈએ, નાઇટનું લાઇટ અને ફાઇટ, ગુડનું ફૂડ, મૂડ, બેલનું કોલ, ડોલ, બેન્ડ, સેન્ડ, ટેન્ડ, કેટ, બેલ, સેન્ટ। ઓકે, ઇઝી છે, કોઈ મત નથી। પ્રશ્ન નંબર ચાર, યસ્ટરડે અને ટુડેમાં યોગ્ય વિભાગમાં તમારે લખવાનું છે। યસ્ટરડે એટલે કે ગઈકાલનું અને એ ટુડે એટલે આજ માટે કોઈ પણ પ્રયોજાયેલું વાક્ય હોય એ તમારે લખવાનું છે। તો મેં જો અહીં લખેલા સરસ મજાના વાક્યો, ઓકે, રંજન ઇઝ ધ નોટ હિયર, પછી બીજું, હુ ઇઝ ધ એબસેન્ટ ટુડે, નંબર ત્રણ, આઈ એમ નોટ એ ડોક્ટર, નંબર ચાર, ઇઝ નેહલ બિહાઇન્ડ ધ ટ્રી, નંબર પાંચ, ધે આર ઓન ધ પ્લે ગ્રાઉન્ડ। હવે યસ્ટરડેની વાત કરીએ, પહેલું, માનસી વોઝ નિયર મીના, બીજું, વેર વિયર સોનુ એન મોનુ, ત્રીજું, ઇટ વોઝ નોટ એન નંબર ટેન, નંબર ચાર, નેહા પ્રિપેર્ડ સ્વીટ ડિશિસ, નંબર પાંચ, પ્રિયા એન પ્રિયાંત સ્પ્રતિક વેર એબસેન્ટ ઓન ટ્યુઝડે। ઓકે, તો આ તો યસ્ટરડેના વાક્ય। હવે પ્રશ્ન નંબર પાંચમાં તમને એમ કીધું છે કે નીચે આપેલા ટેબલ
ना उदाहरण पर थी पांच वाक्य बनावाना छे। ए उदाहरण तमने आप्युं छे बिना वोज एब्सेंट ऑन फ्राइडे। जो बिना अहीं रही अने एब्सेंट एटले ए लखेलो जो फ्राइडे। तो तमारे वाक्य बनावाना छे पहेलुं तो मैं ज लखेलुं छे। बीजुं वाक्य जो अंकित एंड बिना वेर एब्सेंट ऑन फ्राइडे। जो अंकित अहीं रह्यो अने क्या छे बिना, तो ई बंने जो फ्राइडे एब्सेंट छे एटले मैं भेगुं लखी नाख्युं वाक्य बने नाख्युं अंकित एंड बिना वेर एब्सेंट ऑन फ्राइडे। પછી કૃણાલ હોઝ એબસન્ટ ઓન સેટરડે। કૃણાલ ક્યાં ગયો હતો? કૃણાલ અને સેટરડે એબસન્ટ છે। જો અંકિત બિના એન્ડ કૃણાલ વેર પ્રેઝન્ટ ઓન ટ્યુઝડે, એટલે કે જો તને ત્રણ ક્યાં છે? પ્રેઝન્ટ છે। બિના હોઝ એબસન્ટ ઓન મંડે, બિના જો એબસન્ટ છે। અંકિત હોઝ એબસન્ટ ઓન વેનસડે, તો વેનસડે જો એબસન્ટ છે અંકિત। આ રીતે તમે વાક્ય બનાવી શકો છો। તો આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો હશે સોલ્યુશનની અંદર। રેડી ઇંગ્લિશનું સોલ્યુશન ધોરણ છ એકમ કસોટી 3। હળી તો ચેનલ પર નવો હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી તમે બીજા પણ લેક્ચરો નિહાળી શકો। ત્યાં સુધી મિત્રો ટેક કેર, બાય બાય, જય હિન્દ, જય ભારત।